નમસ્કાર દર્શક મિત્રો, ડૉક્ટર દવે આરોગ્ય મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। જો તમે મિત્રો હજી અમારી આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। તો મિત્રો, આજે આપણે ઘરેલું ઉપાયમાં હેડકી 10 સેકન્ડમાં કઈ રીતે મટાડી શકાય તેના વિશે સમજીએ। તો મિત્રો, શેરડીનો રસ પીવાથી સતત આવતી હેડકી બંધ થાય છે। મિત્રો, ગન્ના એટલે શેરડીનો રસ પીવાથી હેડકીમાં તુરંત જ રાહત થાય છે। તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં। મળીએ હવે પછીના વિડીયોમાં।